हेलो स्टूडेंट्स, चलो ગયા લેક્ચરની અંદર આપણે જે બે આઈએમપી થિયરીઓ ચલાવી હતી, એક તો બિંદુ અને વિદ્યુત ભારનું વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ડાયપોલને લીધે કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન, એ બંને થિયરી તૈયાર કરી નાખીને તો હવે આપણે આજના લેક્ચરમાં આગળ જઈએ. મેં તમને એક ટોપિક ચલાવ્યો હતો, ધારો કે વિદ્યુત ક્ષેત્રમાં આપણી જોડે બે બિંદુઓ છે, એ અને બી, અને એ બિંદુ પાસે આપણે એક કુલંબ ધન વિદ્યુત ભાર મૂકેલો છે. ધારો કે એ પાસેનું વિદ્યુત સ્થિતિમાન વી એ અને બી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન વી બી છે. હવે આ એકમ ધન વિદ્યુત ભારને મારે એ થી બી બિંદુ સુધી લઈ જવો છે, તો કરવો પડતું કાર્ય કોના જેટલું હોય છે? તો આપણને ખબર છે કે એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય એ વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલું હોય છે. માટે આપણે લખી શકીએ કે ડેલ્ટા વી ઇઝ ઇક્વલ ટુ ડબલ્યુ એ બી બાય ક્યુ. આ એક સૂત્ર મેં તમને યાદ રાખવાનું કીધું હતું. દોસ્તો, અહીંયા આ ચેપ્ટરની અંદર ડેલ્ટા વી એટલે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે. હવે એ ડેલ્ટા વીને આપણે લખવો હોય તો ડેલ્ટા વીને આપણે આ રીતે પણ લખી શકાય, ડી વી, અથવા આ રીતે પણ લખી શકાય, ડેલ્ટા વી. હવે અહીંયા સમજો કે ડેલ્ટા એ ગ્રીક આલ્ફાબેટ છે. જે રીતે આપણે એબીસીડી લખતા હોય અને એમાં એને કેપિટલ લેટર્સમાં આ રીતે લખીએ છીએ અને બીજી એબીસીડીમાં સ્મોલ લેટરમાં આપણે આ રીતે લખીએ છીએ, એ જ રીતે ગ્રીક આલ્ફાબેટમાં ડેલ્ટાને કેપિટલમાં આ રીતે લખાય પરંતુ સ્મોલમાં આ રીતે લખાય છે. એટલે આપણે અહીંયા ગમે તેનો ઉપયોગ કરી શકીશું, ડેલ્ટા વી, ડી વી અથવા ડેલ્ટા વી, જે વિદ્યુત સ્થિતિમાનમાં થતો સૂક્ષ્મ ફેરફાર દર્શાવે છે. ખાસ ધ્યાન રાખજો, એટલે આમાંથી કોઈ પણ સંકેતનો ઉપયોગ કરો તો બહુ મોટો ફરક પડવાનો નથી. એટલે આપણે ડેલ્ટા વી સંકેતનો પણ ઉપયોગ કરી શકીએ, ડીવી સંકેતનો પણ ઉપયોગ કરી શકીએ અને ડેલ્ટા વી સંકેતનો પણ ઉપયોગ કરી શકાય છે. ડેલ્ટા એ ગ્રીક આલ્ફાબેટ છે, જેને આપણે કેપિટલમાં આ રીતે લખીએ છીએ ત્રિકોણ આકારે, પણ એને સ્મોલ લેટરમાં લખવું હોય તો આપણે આ રીતે લખીએ છીએ. એટલે આમાંથી ગમે તે સંકેતનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, ચલો આટલી ખબર પડી તો હવે આપણે આગળ જઈએ. ગયા લેક્ચરમાં આપણે એક સૂત્ર મેળવ્યું કે ક્યુ વિદ્યુત ભારથી આર અંતર ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વી ઇઝ ઇક્વલ ટુ કે કેપિટલ ક્યુ બાય સ્મોલ આર થશે. એ જ રીતે વિદ્યુત ડાયપોલને લીધે કોઈ પણ બિંદુ પાસે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર લખવું હોય તો આપણે આ રીતે લખી શકીએ, વી ઇઝ ઇક્વલ ટુ કે પી કોસ થીટા બાય આર સ્ક્વેર. ઓકે, તો આ ત્રણ વસ્તુ ધ્યાન રાખીશું કે ડેલ્ટા વી, કે ડી વી, કે ડેલ્ટા વી શું દર્શાવે છે. તો ડેલ્ટા વી, ડી વી કે ડેલ્ટા વી એ વિદ્યુત સ્થિતિમાનમાં થતો સૂક્ષ્મ ફેરફાર દર્શાવે છે. ક્યુથી આર અંતર ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વી ઇઝ ઇક્વલ ટુ કે ક્યુ બાય આર. વિદ્યુત ડાયપોલને લીધે કોઈ બિંદુ પાસે ઉદ્ભવતા વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર વી ઇઝ ઇક્વલ ટુ કે પી કોસ થીટા બાય આર સ્ક્વેર. આટલું યાદ રહેશે. ચલો બીજું એક અગત્યનું સૂત્ર આપણે સાબિત કરીએ, જે આપણને આજની થિયરીમાં કામ લાગવાનું છે અને બીજા કેટલાક એમસીક્યુ આપણને અને એમસીક્યુ સોલ્વ કરવાની અંદર અને દાખલા સોલ્વ કરવામાં આપણને કામ લાગશે. ધારો કે કેપિટલ ક્યુ વિદ્યુત ભારથી ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર એ છે. આ વિદ્યુત ક્ષેત્રમાં મેં એ બિંદુ પાસે એક સ્મોલ ક્યુ વિદ્યુત ભાર મૂકેલો છે. હવે આપણને બધાને ખબર છે કે વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણને મૂકવામાં આવે તો શું થાય, કહેજો મને જરા. તો વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ભારિત કણને મૂકવામાં આવે તો વિદ્યુત ભારિત કણ પર બળ લાગે. જો ધન વિદ્યુત ભારિત કણ હોય તો કઈ દિશામાં બળ લાગે, તો ધન વિદ્યુત ભારિત કણ હોય તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે. ઋણ વિદ્યુત ભારિત કણ હોય તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે. તો આ ધન વિદ્યુત ભારિત કણને જો એ બિંદુ પાસે મૂકવામાં આવે તો આ ધન વિદ્યુત ભારિત કણ પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગીને બળનું સૂત્ર આપણે લખી શકીએ, એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઈ
बड़ी केवी राशि सदीश राशि, विद्युत क्षेत्र केवी राशि सदीश राशि। तो पछी आने सदीश स्वरूप लखो तो कई रीते लखी शकाय, एफ सदीश बराबर क्यूई सदीश थशे। हवे आ क्यू विद्युत भार ने विद्युत क्षेत्र की विरुद्ध दिशा में डीआर जेटलो सूक्ष्म स्थानांतर कराने अपने बी बिंदु पास लाव। तो आप अगाउना लैक्चर अंदर जो कि कोईपण विद्युत भार ने विद्युत क्षेत्र की दिशा में स्थानांतर कराव हो तो आप शू करव पड़े, कार्य करव पड़े। तो आ विद्युत भार क्यू विद्युत भार ने विद्युत क्षेत्र की विरुद्ध दिशा में डी आर जेटलू सूक्ष्म स्थानांतर कराने ए पर थी बी बिंदु पर लावा माटे करवा पड़ता कार्य सूत्र आप आ रीते लखी सकी, डी डब्ल्यू इज इक्वल टू एफ सदीश डॉट डी आर सदीश थशे। हवे एफ नी जगह आपणे शुं लखी शकीए, तो एफ सदीश बराबर क्यू ई सदीश लखाय के ना लखाय, लखाय। तो डी डब्ल्यू इज इक्वल टू क्यू ई सदीश डॉट डी आर सदीश। हवे अहींया तमे जो विद्युत क्षेत्र ऊपरनी दिशा में छे, स्थानांतर नीचेनी दिशा में छे, तो बन्ने वच्चेनो जे एंगल बनशे, एंगल केटलो बनशे, 180 डिग्री बनशे। डॉट प्रोडक्ट छे, अहींया डॉट गुणाकार छे, तो डॉट गुणाकार में शू आवे, कॉस थीटा आवे के साइन थीटा आवे, कॉस थीटा आवे। तो अहीं शू थशे, क्यू ई डी आर कॉस थीटा। पण अहीं थीटा केटला छे, तो विद्युत क्षेत्र ई अने स्थानांतर परस्पर विरुद्ध दिशा में होवाथी थीटा 180 डिग्री छे, माटे आपणे लखी शकीए अहीं क्यू ई डी आर कॉस 180। ओके, कॉस 180 केटला थशे कोई कहेशे मने? ओके, कहो तो तमे, कॉस 180 थशे प्लस 1 के माइनस 1? माइनस 1 थशे। माटे आपणे लखी शकीए कि डी डब्ल्यू इज इक्वल टू शू थशे, तो डी डब्ल्यू इज इक्वल टू थशे माइनस क्यू ई डी आर। चलो क्यू ने बराबर नी जमणी बाजू थी डाबी बाजू लई जाइए, तो डी डब्ल्यू ना छेद में लखाए, तो डी डब्ल्यू बाय क्यू इज इक्वल टू माइनस ई इंटू डी आर लखाशे। પણ મેં હમણાં તમને શીખવાડ્યું કે વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય કોના જેટલું હોય, વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલું હોય। વિદ્યુત સ્થિતિમાનના તફાવતને આપણે ત્રણ રીતે દર્શાવી શકીએ છીએ, પરંતુ અહીંયા મેં ડીઆર સૂક્ષ્મ સ્થાનાંતર લીધું, તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે ડીવી લઈએ, તો માટે ડીવી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઈ ડીઆર થાય। ડીવી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઈ ડીઆર થાય। तो आप आ रीते लखी शकी, ई इज इक्वल टू माइनस डीवी बाय डी आर। तो आ समीकरण आपने विद्युत क्षेत्र और विद्युत स्थितिमान वच्चे संबंध दर्शावे। तो आजना लैक्चर टॉपिक आप आज है कि विद्युत क्षेत्र और विद्युत स्थितिमान वच्चे संबंध मेड़वो। हम आ समीकरण उपयोग क्यारे कराय ए समझी लो, जयरे बे बिंदुओं वच्चे विद्युत स्थितिमान तफावत खूबज सूक्ष्म हो, જ્યારે બે બિંદુઓ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખૂબ જ સૂક્ષ્મ હોય, ત્યારે ડીવી બરાબર આપણે માઇનસ ઈડીઆર લખી શકીએ। પરંતુ જો આ એ અને બી બિંદુઓ એકબીજાથી ખૂબ જ દૂર આવેલા હોય, એમની વચ્ચેનું અંતર ડીઆર ખૂબ જ વધારે હોય, ડીઆર ના કહી શકીએ આપણે, આર કહી શકીએ કે એમની વચ્ચેનું અંતર ખૂબ જ વધારે હોય, તો આ બે બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કઈ રીતે લખજો, લખાય સમજો। આ સમીકરણનો ઉપયોગ ક્યારે થાય? તો આ સમીકરણનો ઉપયોગ ત્યારે જ થાય જ્યારે બે બિંદુઓ વચ્ચેનું અંતર ખૂબ જ ખૂબ જ ખૂબ જ સૂક્ષ્મ હોય, પરંતુ આ બે બિંદુઓ એકબીજાથી ખૂબ જ દૂર આવેલા હોય, તો તેમની વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત આપણે આ રીતે લખી શકીએ છીએ। ધ્યાન આપજો, તો આપણે ઇન્ટિગ્રેશન લેવું પડે, તો ઇન્ટિગ્રેશન ડીવી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઇન્ટિગ્રેશન ઈડીઆર થશે। તો સંકલન ક્યાંથી ક્યાં? તો સંકલન એ થી બી થશે, તો ઇન્ટિગ્રેશન ડીવી। તો આપણને ખબર છે કે ડીએક્સનું સંકલન શું થાય? એક્સ થાય, ડીવાયનું સંકલન વાય થાય, ડીઝેડનું સંકલન ઝેડ થાય। તો એ જ રીતે ડીવીનું સંકલન થાય વી ઇઝ ઇક્વલ ટુ માઇનસ સંકલન એ થી બી ઈ ડી આર થશે, જ્યાં વી એ શું છે? તો વી એ અને બી બિંદુઓ વચ્ચે, જ્યાં વી એ અને બી બિંદુઓ વચ્ચે નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે, એ અને બી બિંદુઓ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે।
એને આપણે લખવું હોય તો આપણે એ થી ક્યાં ગયા છીએ, બી ગયા છીએ, તો આપણે લખવું હોય તો આ રીતે લખી શકાય. સમજો, તો લખી શકાય વી બી માઇનસ વી એ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ ટુ બી, સંકલન એ ટુ બી ઈ ડી આર થાય. અથવા કઈ રીતે લખાય, તો અથવા આ રીતે લખાય વી બી માઇનસ વી એ ઇઝ ઇક્વલ ટુ, જો એ ટુ બી છે એની જગ્યાએ બી ટુ એ કરી નાખું તો નેગેટિવ સાઈન થાય, ને અહીંયા ઓલરેડી નેગેટિવ સાઈન છે. સમજો કઈ રીતે હું અહીંયા કરવાનું છું, નહીં તો ખબર જ નહીં પડે. કે ધારો કે આપણી જોડે એ ટુ બી ઈ ડી આર છે, પણ તમને એમ થાય કે સાહેબ મારે આ રીતે લખવું છે બી ટુ એ ઈ ડી આર, તો આગળ તમારે નેગેટિવ સાઈન મૂકવી પડે. તો હવે હું અહીંયા સંકલન એ થી બીની જગ્યાએ બી થી એ લખું છું, તો નેગેટિવ સાઈન આવશે, પણ ઓલરેડી અહીંયા નેગેટિવ સાઈન છે એટલે નેગેટિવ નેગેટિવ કેવા થઈ જશે, પોઝિટિવ એ ઇન્ટુ ડી આર. તો આ બે બિંદુ વચ્ચેનું અંતર ખૂબ જ વધારે હોય ત્યારે તેમની વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતનું સમીકરણ આપણે આ રીતે લખી શકીએ છીએ. આ કેટલાક એમસીક્યુ અથવા દાખલાની અંદર આપણને કામ લાગશે. જૂના સિલેબસની અંદર તમને એવા કેટલાક ઉદાહરણની અંદર, ચેપ્ટર નંબર ટુની અંદર ઉદાહરણની અંદર એવા દાખલા આપ્યા હતા જેમાં તમને વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમીકરણનો ઉપયોગ કરીને કોઈ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન શોધવાનું કીધું હતું, તો આ ધ્યાનમાં રાખજો. ઓકે, હવે આપણે આ જ કન્સેપ્ટનો ઉપયોગ કરીને આજની થિયરીમાં વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ મેળવીશું. ઓકે, હું પહેલાં તમને થિયરી સમજાવી દઉં, ત્યારબાદ આપણે થિયરેટિકલ મુદ્દા લખીશું અને બીજા મુદ્દાઓની ચર્ચા કરીશું. ઓકે, તો જોઈએ આકૃતિ કઈ રીતે દોરવાની છે, ધ્યાન આપજો. તો આપણે બે સમસ્થિતિમાન પૃષ્ઠ લઈ લઈએ. આ રહ્યું એક સમસ્થિતિમાન પૃષ્ઠ. આકૃતિ કઈ રીતે દોરવાની છે ધ્યાન આપજો. ઓકે, બીજું એક સમસ્થિતિમાન પૃષ્ઠ લઈ લઈએ આપણે અહીંયા આ રીતે. ઓકે, આ બંનેને નામ આપી દઈએ. આને આપણે નામ આપી દઈએ પી, આને આપણે નામ આપી દઈએ ક્યુ. એટલે નીચેનું જે સમસ્થિતિમાન પૃષ્ઠ છે એને આપણે શું નામ આપ્યું છે? પી. અને ઉપરનું જે સમસ્થિતિમાન પૃષ્ઠ છે એને આપણે શું નામ આપેલું છે? ક્યુ નામ આપેલું છે. એટલે આ બે સમસ્થિતિમાન પૃષ્ઠ છે. ઓકે, હવે આપણને ખબર છે ગયા લેક્ચરની અંદર આપણે વાત કરી કે સમસ્થિતિમાન પૃષ્ઠ પર દરેક બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન એક સમાન હોય. બીજા એક આપણે મુદ્દાની ચર્ચા કરી હતી કે વિદ્યુત ક્ષેત્ર સમસ્થિતિમાન પૃષ્ઠ પર કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ હોય છે. તો આ જે દિશા થઈ એ વિદ્યુત ક્ષેત્રની દિશા થશે. હવે આપણને પ્રશ્ન થાય કે સાહેબ વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં હશે, ઉર્ધ્વ દિશામાં હશે કે અધો દિશામાં હશે, એ આપણને કઈ રીતે ખબર પડે? તો એક વસ્તુ ધ્યાન રાખજો, અહીંયા હું તમને કહી રહ્યો છું કે ધારો કે પૃષ્ઠ પી છે એનું વિદ્યુત સ્થિતિમાન વી છે, અને પૃષ્ઠ ક્યુ છે એનું વિદ્યુત સ્થિતિમાન વી માઇનસ ડી વી છે. વિદ્યુત ક્ષેત્રની દિશા અહીંયા કઈ રીતે નક્કી થાય એ સમજો. અહીંયા તો હંમેશા વિદ્યુત ક્ષેત્ર જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય તે જ દિશામાં હોય. બીજી રીતે કહું છું, સમજો કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય તે દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય. તો અહીંયા આપણે નીચેના પૃષ્ઠથી ઉપરના પૃષ્ઠ તરફ જઈએ એમ વિદ્યુત સ્થિતિમાનમાં ડીવી જેટલો ઘટાડો થાય છે, જેને આપણે વિદ્યુત સ્થિતિમાનમાં થતો ફેરફાર પણ કહી શકીએ, જેને આપણે ડેલ્ટા વી વડે પણ દર્શાવી શકીએ. કયા ડેલ્ટા વી? તો આ ડેલ્ટા વી, આ ડેલ્ટા વી વડે પણ દર્શાવી શકાય, પણ હું અહીંયા એને ડીવી વડે દર્શાવું છું. તો અહીંયા નીચેના પૃષ્ઠથી ઉપરના પૃષ્ઠ તરફ જઈએ એમ વિદ્યુત સ્થિતિમાનમાં ઘટાડો થાય છે. તો આપણે કહી શકીએ કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય એ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય. આથી અહીંયા વિદ્યુત ક્ષેત્ર કઈ દિશામાં થશે? ઉર્ધ્વ દિશામાં હશે. સાહેબ તમે આવું કઈ રીતે કહી શકો? તો આ થિયરીના એન્ડમાં આપણે આવું સાબિત કરીશું. સૂત્રના આધારે આપણે નક્કી કરીશું કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય તે જ દિશામાં વિદ્યુત ક્ષેત્ર હોય છે. ઓકે, આકૃતિ ક્લિયર થાય છે? આપણે બે સમસ્થિતિમાન પૃષ્ઠો લીધા, પી અને ક્યુ. જો મુદ્દા કેવી રીતે લખીશું, આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે સમસ્થિતિમાન પૃષ્ઠ પી અને ક્યુ ધ્યાનમાં લો. ધારો કે પૃષ્ઠ પી નું વિદ્યુત સ્થિતિમાન વી અને પૃષ્ઠ ક્યુ નું વિદ્યુત સ્થિતિમાન વી માઇનસ ડીવી છે. આ બે પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર, ધારો કે આ બે પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર ડી આર છે. આ બંને પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર આપણે ડી આર લઈ લઈએ છીએ. હવે આપણે પૃષ્ઠ ક્યુ પર એક બિંદુ લઈએ જેનું નામ આપી દઉં એ. તો આ જે પૃષ્ઠ છે ક્યુ,
ए पृष्ठ पर बधा ज बिंदुओं पास विद्युत स्थितिमान सामन हो बिंदु पास विद्युत स्थितिमान के वी माइनस डी वी थे ए रीते पृष्ठ पी पर आप एक बीजू बिंदु लई लीए बी तो मैं हमणां ज कीधुं ए प्रमाणे के पृष्ठ पी पर बधा ज बिंदुओं पास विद्युत स्थितिमान केवुं हशे वी कारण के समस्थितिमान पृष्ठ है तो बिंदु बी पास विद्युत स्थितिमान केटलुं थशे वी थशे। हवे आपणे कोई एकम धन विद्युत भार ने क्यू इज इक्वल टू वन कूलम विद्युत भार एकम धन विद्युत भार ने बिंदु ए पर थी बी पर लावो छे तो आ माटे आपणे कार्यनुं सूत्र लखवुं होय तो कई रीते लखी शकाय तो मैं हमणे तमने समजाव्युं के एकम धन विद्युत भार ने ए थी बी बिंदु सुधी लावा माटे करवुं पड़तुं कार्य तो डी डब्ल्यू इज इक्वल टू आपणे लखी शकीए सदीश एफ डॉट डी आर सदीश थाय। ओके हवे आ विद्युत भार ने आपणे ए थी बी सुधी लावो छे तो आपणे केटलुं स्थानांतर करावी केटलुं स्थानांतर करावुं पड़शे तो ए अने बी वच्चेनुं लंब अंतर केटलुं छे तो ए अने बी वच्चेनुं लंब अंतर छे डी आर छे એટલે આ વિદ્યુત ભારને આપણે A થી B પર લાવવો હોય તો કેટલું સ્થાનાંતર કરાવવું પડે DR જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર આપણે કરાવવું પડે। અહીંયા ખાસ સમજો કે આ બે જે પૃષ્ઠ છે એ બે પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર બહુ જ બહુ જ બહુ જ બહુ જ ઓછું આપણે લીધેલું છે। ઓકે તો અહીંયા આપણે DR જેટલું સૂક્ષ્મ સ્થાનાંતર કરાવીને આ વિદ્યુત ભારને આપણે A થી B સુધી લાવવો છે। વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં છે સ્થાનાંતર અને વિદ્યુત ક્ષેત્ર પરસ્પર વિરુદ્ધ દિશામાં છે માટે એમની વચ્ચેનો એંગલ કેટલો થશે 180 ડિગ્રી થશે। ઓકે તો અહીંયા ધ્યાન આપો તો ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફની જગ્યાએ શું લખાય મેં હમણાં જ કીધું ક્યુ ઈ સદીશ ડોટ ડી આર લખાશે કારણ કે જેવો આ વિદ્યુત ભારને મૂકીશું એટલે આ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગશે બળનું સૂત્ર આપણે લખી શકીએ એફ સદીશ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઈ સદીશ થશે। ઓકે હવે આ બંને વચ્ચેનો એંગલ કેટલો છે મેં હમણાં સમજાવ્યું અહીંયા આકૃતિ પરથી પણ તમે જોઈ શકો છો વિદ્યુત ક્ષેત્ર ઉપરની દિશામાં સ્થાનાંતર નીચેની દિશામાં તો બંને વચ્ચેનો એંગલ કેટલો થશે અહીંયા હું આકૃતિ દોરીને સમજાવું એટલે તમને ખબર પડે વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે સ્થાનાંતર આ દિશામાં છે તો બંને વચ્ચેનો એંગલ કેટલો થશે 180 ડિગ્રી થશે માટે આપણે અહીંયા લખી શકીએ ક્યુ ઈ ડી આર કોસ 180 બટ કોસ 180 મેં આપણે તમને શીખવાડે કેટલા થાય માઇનસ 1 તો ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ક્યુ ઈ ડી આર થાય તો ડી ડબલ્યુ બાય ક્યુ ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ માઇનસ ઈ ડી આર બટ મેં તમને કીધું કે એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલું હોય માટે ડીવી ઇઝ ઇક્વલ ટુ શું થશે તો ડીવી ઇઝ ઇક્વલ ટુ થશે માઇનસ ઈ ડી આર થશે અને આ સમીકરણ ઉપરથી આપણે લખી શકીએ E ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી બાય ડી આર તો બહુ જ સિમ્પલ રીતે આ જ કન્સેપ્ટનો ઉપયોગ કરીને આપણે આ થિયરીને સાબિત કરી દીધી છે। હવે આ આકૃતિને જો તમે સાઈડમાંથી જુઓ સાઈડમાંથી આપણે ઉપરથી જોઈ રહ્યા છીએ ઉપરથી જોઈ રહ્યા છીએ એટલે આપણે ઉપરનું પૃષ્ઠ અને નીચેનું પૃષ્ઠ બંને આપણને આ રીતે દેખાય છે પણ આપણે સાઈડમાંથી જોઈશું તો આપણને આ પૃષ્ઠો આ રીતે કંઈક દેખાતા હશે આ પી પૃષ્ઠ આ ક્યુ પૃષ્ઠ અહીંયા એ બિંદુ અહીંયા બી બિંદુ આ વિદ્યુત ક્ષેત્રની દિશા ઈ બંને વચ્ચેનું લંબ અંતર ડી આર થશે પૃષ્ઠ પીનું વિદ્યુત સ્થિતિમાન વી અને પૃષ્ઠ ક્યુનું વિદ્યુત સ્થિતિમાન વી માઇનસ ડીવી તો સાઈડમાંથી જોઈશું તો આપણને આ આકૃતિ કંઈક આ રીતની દેખાશે પણ ઉપરથી જોઈશું તો આ આકૃતિ આપણને આ પ્રમાણે જોવા મળશે એટલે આને તમે કઈ રીતે વિચારી શકો છો સિમ્પલ તમે વિચારી શકો છો આ આકૃતિ તમને પ્રશ્ન થાય કે સાહેબ આ આકૃતિ કઈ રીતની હશે તો તમે એક રિફિલ લઈ લો ચલો હું એક રિફિલ લઈ લઉં તમને બતાવી દઉં કે આ આકૃતિ કઈ રીતની હશે। ઓકે તો આપણે એક રિફિલ લઈ લીધી હવે આપણે એક પૃષ્ઠ લઈએ છીએ આ રહ્યું એક પૃષ્ઠ ઓકે બીજું એક પૃષ્ઠ લઈ લઈએ આપણે બે દેખાય છે ને ઓકે બીજું એક પૃષ્ઠ લઈ લઈએ આ યસ તો આ રીતની આકૃતિ છે જેને આપણે સાઈડમાંથી જોઈએ તો મેં તમને કીધું એ પ્રમાણે આ રીતની દેખાશે પણ ઉપરથી જોઈએ તો દેખાય છે આ રીતે માઇનોર ચેન્જ તમને ઓકે બ્લર થઈ ગયું અહીંયા ધ્યાન આપજો તો ઉપરથી જોશો તો તમને આ આકૃતિ મેં અહીંયા જે દોરેલી છે એવી દેખાશે પણ સાઈડમાંથી જોશો તો આ આકૃતિ આ પ્રમાણે દેખાશે એટલે આ રહ્યા આપણા બે સમસ્થિતિમાન પૃષ્ઠ એમની વચ્ચેનું લંબ અંતર કેટલું છે ડી આર છે ઉપરના પૃષ્ઠને આપણે ક્યુ કીધું છે નીચેના પૃષ્ઠને આપણે પી કીધેલું છે પી પૃષ્ઠનું વિદ્યુત સ્થિતિમાન કેટલું વી ક્યુ પૃષ્ઠનું વિદ્યુત સ્થિતિમાન કેટલું વી માઇનસ ડીવી
સમસ્થિતિમાન પૃષ્ઠ છે એટલે બધા જ બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાન કેવું છે? એક સમાન થશે. ઓકે, બંને વચ્ચેનું લંબઅંતર ડીઆર બહુ જ સૂક્ષ્મ અંતર છે બંને વચ્ચેનું, પણ આપણે અહીંયા દેખાય છે વધારે, પણ એકચ્યુઅલીમાં બહુ જ બહુ જ બહુ જ નાનું અંતર છે. અને આ દિશા એ કઈ થશે? વિદ્યુત ક્ષેત્રની દિશામાં. અને આપણે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એકમ ધન વિદ્યુત ભારને પૃષ્ઠ ક્યુ પરથી પૃષ્ઠ પી પર લાવીએ છીએ. ઓકે, હવે આપણે થિયરટિકલ મુદ્દા લખીએ. આકૃતિ એકવાર ફરીથી તમને સમજાવું. અહીંયા સુધી ક્લિયર છે ભાઈ બધાને? આ જ થિયરી આપણે લખવાની છે. પેમ્ફલેટમાં મેં સહેજ અલગ રીતે આપેલી છે, બુકમાં જે પ્રમાણે આપી છે એ રીતે મેં લખેલી છે, પણ હવે તમે આ જે મેં ફાઇનલ થિયરી અત્યારે જે લખાવી રહ્યો છું એ જ પ્રમાણે તમે તમારી નોટ્સમાં લખી નાખજો, અને પરીક્ષામાં પણ એ જ પ્રમાણે લખશો તો ચાલશે. ઓકે, તો આજનો ક્વેશ્ચન આપણો સમસ્થિતિમાન પૃષ્ઠ, સોરી, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ. શરૂઆત કરીએ, તમે જોડે જોડે લખી શકો છો મારી સાથે. આકૃતિ કઈ રીતે દોરવાની છે ખાસ ધ્યાન રાખજો. ચલો, આ વિદ્યુત ક્ષેત્રની દિશા થઈ, આપણે એક સમસ્થિતિમાન પૃષ્ઠ લઈ લઈએ. બીજું એક સમસ્થિતિમાન પૃષ્ઠ લઈ લઈએ આપણે. ઓકે, એમની વચ્ચેનું લંબઅંતર પહેલાં નામ આપી દઈએ. આ સમસ્થિતિમાન પૃષ્ઠ પી, આ ક્યુ, આનું વિદ્યુત સ્થિતિમાન વી, આનું વિદ્યુત સ્થિતિમાન વી માઇનસ ડીવી, બંને વચ્ચેનું લંબઅંતર આપણે લઈ લઈએ ડી આર. ઓકે, હવે કઈ વસ્તુ બાકી રહે છે? યસ, અહીં આપણે એક બિંદુ મૂકી દઈએ એ, અને અહીંયા એક બિંદુ મૂકી દઈએ આપણે બી. અહીંયા આપણે એક કુલંબ ધન વિદ્યુત ભાર મૂકેલો છે, એટલે એના પર આ દિશામાં બળ લાગશે. એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઈ સદિશ, બંને વચ્ચેનું લંબ અંતર છે ડીઆર, એટલે આટલું સૂક્ષ્મ સ્થાનાંતર આપણે કરાવવાનું છે. ઓકે, ચલો, આકૃતિમાં દરેક જણાને ખ્યાલ આવે છે આ રીતની પરીક્ષામાં આકૃતિ દોરવાની છે. હવે જો મુદ્દા કઈ રીતે લખવાનો, બહુ સિમ્પલ મુદ્દા છે, ધ્યાન આપજો. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે સમસ્થિતિમાન પૃષ્ઠ પી અને ક્યુ ધ્યાનમાં લો. ધારો કે પૃષ્ઠ પી નું વિદ્યુત સ્થિતિમાન, જેમ જગ્યાએ આપણે સ્થિતિમાન લખી શકીએ, પી નું સ્થિતિમાન વી અને ક્યુ નું સ્થિતિમાન વી માઇનસ ડીવી છે. ચલો, ત્રીજો મુદ્દો લખીએ આપણે. ધારો કે આ બે પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર, ધારો કે આ બે પૃષ્ઠ કે સપાટીઓ વચ્ચેનું લંબ અંતર ડીઆર છે. ભાઈ, ડીઆરની જગ્યાએ તમે ડીએલ પણ લઈ શકો છો. ઓકે, જે લેવું હોય તમે લઈ શકો છો, ડીઆર છે. આગળનો મુદ્દો, ડીવી શું છે? તો ડીવી એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં બે સપાટીઓ વચ્ચેનું પીડી છે. બે સપાટીઓ વચ્ચેનો પીડી છે. ફરીથી બોલું છું, ધ્યાન આપજો. ડીવી એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં બે સપાટીઓ વચ્ચેનો પીડી, પીડી એટલે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ, પોટેન્શિયલ ડિફરન્સ કહીએ. ચલો, આટલા મુદ્દા ક્લિયર. કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે સમસ્થિતિમાન પૃષ્ઠ પી અને ક્યુ ધ્યાનમાં લો. ધારો કે પૃષ્ઠ પી નું સ્થિતિમાન વી અને ક્યુ નું સ્થિતિમાન વી માઇનસ ડીવી છે. ધારો કે આ બે પૃષ્ઠો વચ્ચેનું લંબ અંતર ડીઆર છે, અને ડીવી એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં બે સપાટીઓ વચ્ચેનું પીડી, પીડી એટલે પોટેન્શિયલ ડિફરન્સ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. ચલો, હવે આગળ જઈએ.
ચલો અમે એકમ ધન વિદ્યુતભારને એથી બી સુધી લઈ જવા કરવું પડતું કાર્ય. તો સૂત્ર આ પ્રમાણે લખી શકાય, ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ સદીશ ડોટ ડી આર સદીશ. એફ સદીશ ઇઝ ઇક્વલ ટુ હું લખી શકું ક્યુ ઈ સદીશ, માટે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ ક્યુ ઈ સદીશ ડોટ ડી આર સદીશ. ચલો ડોટ ગુણાકાર છે એટલે મૂલ્ય લઈએ તો શું આવશે, કોસ થીટા ક્યુ ઈ ડી આર કોસ થીટા, બટ થીટા કેટલો 180 ડિગ્રી થશે. તો માટે ડી ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ શું લખી શકાય, ક્યુ ઈ ડી આર કોસ 180 થશે. ચલો કોસ 180 કેટલા, તો કોસ 180 આ બધી વસ્તુઓ ભાઈ તમારા બાજુમાં લખવાની, નહીં તો પછી આ થિયરી યાદ કરતા હશો અથવા લખતા હશો ત્યારે ખબર નહીં પડે કે આ બધી વસ્તુ ક્યાંથી આવે. તો માઇનસ ક્યુ ઈ ડી આર, તો ડી ડબલ્યુ બાય ક્યુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ એ ડી આર. તો એકમ ધન વિદ્યુતભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય એ વિદ્યુત સ્થિતિમાનના તફાવત જેટલું હોય છે. માટે ડી ડબલ્યુ બાય ક્યુ બરાબર આપણે લખી શકીએ ડી વી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઇ ડી આર, જેના પરથી આપણે લખી શકીએ ઇ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડી વી બાય ડી આર, અથવા આપણે આ રીતે પણ લખી શકીએ ઇ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડી વી બાય ડી એલ, કોઈ ફરક પડતો નથી. અથવા આને આપણે લખવું તો ઇ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા વી બાય ડેલ્ટા આર, અથવા આપણે લખવું હોય તો ઇ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા વી બાય ડેલ્ટા એલ પણ લખી શકાય. તો આ સમીકરણને આપણે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ કહીએ છીએ, વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ. ઓકે, તો આટલી થિયરી તમારે પરીક્ષામાં લખવાની છે. ખાસ ધ્યાન રાખજો, પરીક્ષામાં પૂછાય કે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો તફાવત નું સૂત્ર સાબિત કરો. ઓકે, ચલો હવે થિયરી કમ્પ્લીટ થઈ ગઈ. કેટલાક આપણે અગત્યના મુદ્દાઓ જે આપણને એમસીક્યુમાં કામ લાગવાના છે એની આપણે વાત કરીએ. તો હું એને ટાઇટલ આપી દઈશ, યાદ રાખો ઓલવેઝ, યાદ રાખો ઓલવેઝ. ચલો તૈયાર, પહેલો મુદ્દો. હમણાં મેં તમને કીધું કે ભાઈ આકૃતિને આપણે સાઈડમાંથી જોઈએ તો કંઈક આવી દેખાશે, કેવી દેખાશે સાહેબ બતાવો તો જરા. ઓકે ચલો જોઈ લઈએ. આ વિદ્યુત ક્ષેત્ર, આ સમસ્થિતિમાન પૃષ્ઠ પી, આ ક્યુ, આનું સ્થિતિમાન વી, આનું સ્થિતિમાન વી માઇનસ ડી વી, બંને વચ્ચેનું લંબાંતર ડી આર. હવે તમે નીચેના પૃષ્ઠથી ઉપરના પૃષ્ઠ તરફ જાઓ એમ વી વધે છે કે ઘટે છે આપણે જોઈ શકીએ છીએ કે ઉપરના પૃષ્ઠ પરથી નીચેના પૃષ્ઠ પરથી ઉપરના પૃષ્ઠ તરફ જઈએ વિદ્યુત સ્થિતિમાનમાં ડીવી જેટલો ઘટાડો થાય છે, એટલે કે વી ઘટે છે. તો આના આધારે તમારે યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું સાહેબ? જે મેં લેક્ચરની શરૂઆતમાં તમને કીધું હતું એ, કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં, વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાનના, વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય છે. આને આપણે બીજી રીતે લખવું હોય તો કઈ રીતે લખી શકીએ? વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાનના ઘટાડાનો દર મહત્તમ હોય છે. આને આપણે બીજી રીતે લખવું હોય તો આ રીતે લખી શકાય કે જે દિશામાં વિદ્યુત સ્થિતિમાનના
घटाड़ानो दर महत्तम होय। તે દિશામાં જ વિદ્યુત ક્ષેત્ર હોય। હું બહુ ટૂંકમાં તમને યાદ રાખવાનું કહી દઉં છું, કઈ રીતે યાદ રાખવાનું છે કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાન ઘટે, બસ આટલું આપણે યાદ રાખવાનું કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાન ઘટે। ચલો આના પર આધારિત એક એમસીક્યુ આપો એટલે આ ક્લિયર થાય। તો એમસીક્યુ કઈક આવો છે, વાય દિશામાં વિદ્યુત ક્ષેત્ર છે અને આ વિદ્યુત ક્ષેત્રમાં બે બિંદુઓ છે, એક એ એક બી અને એક સી છે। હા, તમને પૂછેલું છે ઓપ્શન કે VA ઇઝ ઇક્વલ ટુ VB ઇઝ ઇક્વલ ટુ VC થાય, સેકન્ડ VA ગ્રેટર દેન VB ગ્રેટર દેન VC લખાય, સી VA લેસ દેન VB લેસ દેન VC, ડી VA ઇઝ ઇક્વલ ટુ VB ગ્રેટર દેન VC, શું લખાશે બોલો। ચલો મેં તમને આપણે કીધું એ યાદ રાખો કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાન ઘટે। હવે અહીંયા તમે જોઈ શકો છો એ અને બી બિંદુ એક જ સપાટી પર આવેલા છે, આથી આ બંને બિંદુ પાસે, ધારો કે એ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન VA, બી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન VB, સી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન VC છે। હવે એ અને એ બી બિંદુ એક જ સપાટી પર આવેલા હોવાથી બંને બિંદુઓ પાસે વિદ્યુત સ્થિતિમાન સમાન થશે, માટે આપણે લખી શકીએ VA ઇઝ ઇક્વલ ટુ VB। બટ હવે અહીંથી આપણે YX ની દિશામાં જઈએ, એટલે કે YX ની દિશામાં વિદ્યુત ક્ષેત્ર છે, તો વિદ્યુત ક્ષેત્રની દિશામાં જઈએ તો મેં તમને કીધું કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં જઈએ તો વિદ્યુત સ્થિતિમાન ઘટે, તો સી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન એ અને બી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન કરતાં ઓછું હશે, માટે આપણે લખી શકીએ VA ઇઝ ઇક્વલ ટુ VB ગ્રેટર દેન VC। તો યાદ રાખજો કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાન ઘટે છે। બીજો એક મુદ્દો આ પણ બહુ જ અગત્યનો, વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું હોય, ધ્યાન આપજો દોસ્તો, વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ દિશામાં એકમ અંતર દીઠ વિદ્યુત સ્થિતિમાનના ફેરફારના મૂલ્ય જેટલું હોય છે। ફરી એકવાર રિપીટ કરું છું, ટુકડે ટુકડે બોલ્યો છું, એક સાથે બોલું છું, ધ્યાન રાખજો કે કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ દિશામાં, ખાસ ધ્યાન આપજો, કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આ સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ એકમ અંતર દીઠ વિદ્યુત સ્થિતિમાનના ફેરફારના મૂલ્ય જેટલું હોય છે, જેને આપણે શું કહીએ છીએ, જેને વિદ્યુત સ્થિતિમાન પ્રચલન કહે છે। અને એનું સૂત્ર લખવું તો આપણે આ રીતે લખી શકાય, E ઇઝ ઇક્વલ ટુ DV/DR, કોઈ પણ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય સમસ્થિતિમાન પૃષ્ઠને લંબ દિશામાં એકમ અંતર દીઠ વિદ્યુત સ્થિતિમાનના ફેરફારના મૂલ્ય જેટલું હોય છે। હવે ઓકે, અહીંયા આગળના એક પોઈન્ટની જરા ચર્ચા કરું, કેટલાકને પ્રશ્ન થતો હશે કે સાહેબ અહીંયા સૂત્રમાં જે ઋણ નિશાની આવી એ શું દર્શાવે છે, તો અહીંયા સૂત્રમાં જે ઋણ નિશાની આવે છે એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાનમાં થતો ઘટાડો દર્શાવે છે। ખાસ ધ્યાન રાખજો, હું અહીંયા નોટ ડાઉન કરી દઉં છું કે અહીં ઋણ નિશાની શું દર્શાવે છે, તો અહીં ઋણ નિશાની વિદ્યુત ક્ષેત્રની દિશામાં વિદ્યુત સ્થિતિમાનમાં થતો ઘટાડો દર્શાવે છે।
ओके, तो ध्यान रखो आ ऋण निशानी विद्युत क्षेत्र की दिशा में विद्युत स्थितिमान में थतो घटाड़ो दर्शावे छे। विद्युत क्षेत्र नु मूल्य एकम अंतर दीठ विद्युत स्थितिमान फेरफार ना मूल्य जेटलू होय छे। तो आपने आ एमसीक्यू में पूछी शकाय कि विद्युत स्थितिमान प्रचलन एटले शू, विद्युत स्थितिमान प्रचलन एटले शू। तो एनी टूक में व्याख्या याद रखिए, तो आ रीते याद रखीशू के एकम अंतर दीठ विद्युत स्थितिमान ने, एकम अंतर दीठ विद्युत स्थितिमान ने, विद्युत स्थितिमान प्रचलन कहे एनु सूत्र लखव हो तो ई इज इक्वल टू डीवी बाय डी आर, अथवा ई इज इक्वल टू डीवी बाय डीए लखी सके। केवी राशि है तो अदिश राशि है, एनो एकम कयो थाय छे तो एनो एकम विद्युत स्थितिमान एकम वोल्ट, अंतरनो एकम मीटर, वोल्ट पर मीटर, अने बीजो एकम थाय न्यूटन पर कूलम। आ एकमो कया राशिना हता याद छे, तो आ बन्ने एकमो विद्युत क्षेत्रना हता। विद्युत क्षेत्रना बन्ने एकमो हता न्यूटन पर कूलम अने वोल्ट पर मीटर। जो तमने याद होय तो पहला चेप्टर नी अंदर मैं तमने बे सूत्र याद राखवानी कीधा हता, विद्युत क्षेत्रना ई इज इक्वल टू एफ बाय क्यू, અને બીજું સૂત્ર E ઇઝ ઇક્વલ ટુ વી બાય ડી। જે આ સૂત્ર મેં તમને પહેલા ચેપ્ટરમાં આપ્યું હતું એની સાબિતી આપણે આજના લેક્ચરમાં જોઈ રહ્યા છીએ। તો આના આધારે મેં તમને એકમ યાદ રાખવાનું કીધું હતું ન્યૂટન પર કુલમ, અને આ સૂત્રના આધારે મેં તમને એકમ યાદ રાખવાનું હતું વોલ્ટ પર મીટર। પારિમાણિક સૂત્ર તમારે જાતે બનાવવાનું છે। ત્રીજો મુદ્દો બહુ જ બહુ જ બહુ જ અગત્યનો છે, ખાસ ધ્યાન રાખજો। અહીંયા જે આપણે વિદ્યુત ક્ષેત્ર લીધેલું છે, જો વિદ્યુત ક્ષેત્ર ઈ એ, जो विद्युत क्षेत्र ई ए एक्स वाई झेड त्रणे घटकों पर आधार राखतु होय, त्रणे घटकों पर आधार राखतु होय, अथवा आपणे कही शकीए કે ત્રણેય ઘટકો ધરાવતું હોય, તો E ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી બાય ડી આર સમીકરણને નીચે મુજબ લખી શકાય। જો ખાસ સમજવા મુદ્દો, જો વિદ્યુત ક્ષેત્ર E એ ત્રણેય ઘટકો ધરાવતું હોય, કયા ત્રણ ઘટકો એ હું સમજાવું છું। તો આ ઇ ઇઝ ઇક્વલ માઇનસ ડીવી બાય ડી આર સમીકરણ આપણે આ રીતે લખી શકીએ છીએ, એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ એક્સ, ઇ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ વાય, અને ઇ ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ ઝેડ લખી શકાય। મેં અહીંયા તમને કીધું કે વિદ્યુત ક્ષેત્ર એ ત્રણેય ઘટકો પર આધારિત હોય, તો વિદ્યુત ક્ષેત્રને આપણે સદિશ સ્વરૂપે લખવું હોય તો આ રીતે લખી શકાય, એક્સ આઈ કેપ પ્લસ ઈ વાય જે કેપ પ્લસ ઈ ઝેડ કે કેપ, જે એક્સ ઇઝ ઇક્વલ ટુ શું છે, તો એક્સ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ એક્સ, ઈ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ વાય, ઈ ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ વી બાય ડેલ ઝેડ। તો હું માઇનસ દરેકમાંથી બહાર લઈ લઉં, તો આપણે લખી શકીએ ડેલ વી બાય ડેલ એક્સ આઈ કેપ પ્લસ ડેલ વી બાય ડેલ વાય જે કેપ પ્લસ ડેલ વી બાય ડેલ ઝેડ કે કેપ, લખાય કે ના લખાય, લખાય। હવે આ બધામાંથી વીને આપણે બહાર લઈ લઈએ, તો માઇનસ શું લખાશે, ડેલ બાય ડેલ એક્સ આઈ કેપ પ્લસ ડેલ બાય ડેલ વાય જે કેપ પ્લસ ડેલ બાય ડેલ ઝેડ કે કેપ ઇન્ટુ શું લખાશે, તો ઇન્ટુ લખાશે વી। વી આ બધામાંથી બહાર આવી ગયા, વી એટલે વિદ્યુત સ્થિતિમાન છે, યાદ રાખજો। હવે આ જે છે ડેલ બાય ડેલ એક્સ આઈ કેપ, ડેલ બાય ડેલ વાય જે કેપ, ડેલ બાય ડેલ ઝેડ કે કેપ, એના બરાબર આપણે આવું લખી શકીએ, ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઊંધો ત્રિકોણ ઇન્ટુ વી લખાય। ઓકે, આ શું છે ભાઈ, ઊંધો ત્રિકોણ એને કહેવામાં આવે છે ગ્રેડિયન્ટ, એને આપણે કહીએ છીએ ગ્રેડિયન્ટ તરીકે ઓળખીએ છીએ। તો આ સૂત્રને આપણે આ રીતે પણ લખી શકાય, ઈ સદિશ ઇઝ ઇક્વલ ટુ ગ્રેડિયન્ટ ઇન્ટુ વી આપણે લખી શકીએ છીએ।
ઓકે, હવે આના પર આધારિત એમસીક્યુ અને દાખલા જૂના સિલેબસમાં આવતા હતા, એટલે આ ધ્યાન રાખજો. આના પર આધારિત એમસીક્યુ હું તમને આવતા લેક્ચરની અંદર આપીશ. ઓકે, હવે અહીંયા પ્રશ્ન થાય સાહેબ આ બધું શું છે ભાઈ? બરોબર છે, ડેલવી બાય ડેલ એક્સ, ડેલવી બાય ડેલ વાય, ડેલવી બાય ડેલ ઝેડ શું છે? ઓકે, તો હું એના વિશેની માહિતી આપી દઉં કે ભાઈ ડેલવી બાય ડેલ એક્સ, ડેલવી બાય ડેલ વાય અને ડેલવી બાય ડેલ ઝેડ શું છે. ઓકે, એક વધારાનું નવું કાગળ લઉં છું, એમાં લખું છું કે ભાઈ ડેલવી બાય ડેલ એક્સ, ડેલવી બાય ડેલ વાય અને ડેલવી બાય ડેલ ઝેડ એ વી એક્સ વાય ઝેડના અનુક્રમે, વી એક્સ વાય ઝેડના અનુક્રમે એક્સ વાય ઝેડ ની સાપેક્ષે, એક્સ વાય ઝેડની સાપેક્ષે આંશિક વિકલન છે. ડેલવી બાય ડેલ એક્સ, ડેલવી બાય ડેલ વાય, ડેલવી બાય ડેલ ઝેડ એ વી એક્સ વાય ઝેડના અનુક્રમે એક્સ વાય ઝેડની સાપેક્ષે આંશિક વિકલન છે. હવે પ્રશ્ન થાય કે સાહેબ આંશિક વિકલન એટલે શું? તો સમજો ભાઈ, આંશિક વિકલન અથવા એને કહેવાય ખંડશ વિકલન. કદાચ મેથેમેટિક્સ વાળાને ખબર હશે, બાયોલોજી વાળા બાળકોને ખબર નહીં હોય. તો ડેલવી બાય ડેલ એક્સના આધારે સમજાવું, તો ડેલવી બાય ડેલ એક્સ એ વી એક્સ વાય ઝેડનું એક્સની સાપેક્ષે વિકલન છે. ડેલવી બાય ડેલ એક્સ એ વી એક્સ વાય ઝેડનું એક્સની સાપેક્ષે વિકલન દર્શાવે છે. એટલે વિદ્યુત સ્થિતિમાન જો ત્રણેય ઘટકો પર આધારિત હોય ત્યારે વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે, જો વિદ્યુત ક્ષેત્ર ત્રણેય ઘટકો પર આધારિત હોય ત્યારે વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે આપણે ખંડશ વિકલન અથવા આંશિક વિકલનનો ઉપયોગ કરીએ છીએ. અથવા વિદ્યુત સ્થિતિમાન પરથી વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય, સમજો, વિદ્યુત સ્થિતિમાન પરથી વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય એટલે અદિશ ક્ષેત્ર પરથી સદિશ ક્ષેત્ર શોધવું હોય ત્યારે આ ખંડશ સંકલનનો ઉપયોગ કરવામાં આવે. આનો અર્થ શું થાય એ સમજો કે વી એક્સ વાય ઝેડના સૂત્રમાં, વી એક્સ વાય ઝેડના સૂત્રમાં વાય અને ઝેડને અચળ રાખીને, વાય અને ઝેડને અચળ રાખીને માત્ર એક્સની સાપેક્ષે, એક્સની સાપેક્ષે મળતું વીનું વિકલન એટલે કે ડીવી બાય ડી એક્સ, જેને ડેલવી બાય ડેલ એક્સ, જેને આપણે આંશિક વિકલન કહીએ છીએ. એટલે જ્યારે વી એ ત્રણેય ઘટકો એક્સ વાય ઝેડ ત્રણેય ઘટકો ઉપર આધારિત હોય ત્યારે એના સૂત્રમાં વાય અને ઝેડને અચળ રાખીને માત્ર એક્સની સાપેક્ષે મળતું વિકલન એટલે આપણે કહી શકાય આંશિક વિકલન. એ રીતે આપણે જ્યારે ડેલવી બાય ડેલ વાય શોધતા હોય ત્યારે એક્સ અને ઝેડને અચળ રાખીશું, અને જ્યારે ડેલવી બાય ડેલ ઝેડ શોધતા હોય ત્યારે એક્સ અને વાયને અચળ રાખીશું. ઓકે, હજી એક ચોથો મુદ્દો છે, ખાસ ધ્યાન રાખી લેજો. આના પર આધારિત એમસીક્યુ આપણે આવતા લેક્ચરની અંદર જોઈશું. જો વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર ઈ અને સ્થાનાંતર સદિશ ડી આર વચ્ચેનો કોણ થીટા હોય તો આપણને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત સ્થિતિમાન વચ્ચેનો સંબંધ કઈ રીતે મળે, સમજો. ધારો કે આ વિદ્યુત ક્ષેત્ર છે જે આ દિશામાં છે, અને આ વિદ્યુત ક્ષેત્રમાં આવેલા બે બિંદુઓ છે એ અને બી. ધારો કે એમની વચ્ચેનું અંતર ડી આર, અને આ સ્થાનાંતર સદિશ વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા કોણ બનાવે. તો મેં તમને એ જ કીધું કે વિદ્યુત ક્ષેત્ર ઈ અને સ્થાનાંતર સદિશ વચ્ચેનો કોણ થીટા હોય. તો અહીંયા વિદ્યુત ક્ષેત્રના બે ઘટકો પડે. સ્થાનાંતર સદિશની દિશામાંનો ઘટક આપણને કયો મળે? ઈ કોસ થીટા. આ ઘટક આપણને કયો મળશે? ઈ સાઈન થીટા મળશે. ઓકે, તો હવે વિદ્યુત સ્થિતિમાન અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો સંબંધ કઈ રીતે લખાય એ ખાસ ધ્યાન આપજો. તો હમણાં આપણે સૂત્ર સાબિત કર્યું કે ઈ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડીવી બાય ડી આર. તો ડીવી ઇઝ ઇક્વલ ટુ શું થાય? માઇનસ ઈ ડી આર થાય. ચલો આ સૂત્રને આપણે સદિશ સ્વરૂપે લખવું હોય તો ડીવી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઈ સદિશ ડોટ ડી આર સદિશ. વિદ્યુત સ્થિતિમાન એ અદિશ રાશિ છે, બે સદિશોનો અદિશ ગુણાકાર કરવામાં આવે તો મળતી રાશિ કેવી હોય? અદિશો હોય. ઓકે, તો અહીંયા ડીવી ઇઝ ઇક્વલ ટુ આપણે લખી શકીએ માઇનસ ઈ ડી આર કોસ થીટા થાય. ડીવી ઇઝ ઇક્વલ ટુ માઇનસ ઈ ડી આર કોસ થીટા.
तो अँ हूँ ई कॉस सीटा ने करता बनाव, ई कॉस सीटा ने करता बनाव तो ई कॉस सीटा इज इक्वल टू थे माइनस डी वी बाय डी आर। तो खास ध्यान रखो दोस्तों के जो विद्युत क्षेत्र ने स्थानांतर सदिश वच्चे कोण थीटा हो तो विद्युत क्षेत्र और विद्युत स्थितिमान वच्चे संबंध अपने आ रीते लखी सकिए ई कॉस सीटा इज इक्वल टू माइनस डी वी बाय डी आर। ज्या ई कॉस सीटा शू तो ज्या ई कॉस सीटा, ई कॉस सीटा ए डी आर नी दिशा में, डी आर नी दिशा में विद्युत क्षेत्र नो घटक है, डी आर नी दिशा में विद्युत क्षेत्र नो घटक है। ओके तो आटला चार मुद्दा तमारे याद रखवाना छे। कया कया चार मुद्दा फरी एक बार कहू छु ध्यान रखो। पहलो मुद्दो टूंक में मैं तमने याद रखवानो कीधो कई रीते विद्युत क्षेत्र नी दिशा में विद्युत स्थितिमान घटे। बीजो मुद्दों मैं तमने याद रखवानो कीधो विद्युत क्षेत्र नू मूल्य एकम अंतर दीठ विद्युत स्थितिमानना फेरफार जेटलू होय छे। फरी रिपीट करू छू, विद्युत क्षेत्र नू मूल्य एकम अंतर दीठ विद्युत स्थितिमानना फेरफार जेटलू होय छे, जेने विद्युत स्थितिमान प्रचलन कहे छे। ओके विद्युत स्थितिमानना प्रचलन विषयनो डेटा मैं अहीं आपेलो छे, याद राखजो। हवे आ जे आंशिक विकलन खंडश विकलन छे एना पर आधारित एमसीक्यू हूँ तमने आवता लेक्चरनी अंदर शीखवाड़ीश। अहीं ऊंधो डेल्टा एटले एने कहेवामां आवे छे, ग्रेडियंट तरीके ओळखवामां आवे छे। अने चौथो मुद्दो मैं तमने कीधो के जो विद्युत क्षेत्र अने स्थानांतर सदिश वच्चेनो कोण थीटा होय तो विद्युत क्षेत्र अने विद्युत स्थितिमान वच्चेनो संबंध आवो थशे, ई कॉस थीटा इज इक्वल टू माइनस डी वी बाय डी आर थशे। ओके ख्याल आवी गयो, आ चार मुद्दा एमसीक्यू माटे तमारे याद रखवाना छे, जे तमने केटला के एमसीक्यू अथवा दाखलानी अंदर सॉल्व करवा माटे तमने काम लागशे।